नमस्कार दोस्तों, मारा योगी भाई बहनों ने अशोक चौधरी ना प्रणाम। मित्रों, आज अपने आ वीडियो में उत्सर्जन तंत्र एक्सेटरी सिस्टम एनी बात करीशु। मित्रों, उत्सर्जन तंत्र ने उत्सर्ग तंत्र पण कहीए छीए। अगाउना वीडियो में आपणे श्वसन तंत्र की बात करी थी, हवे आपणे उत्सर्जन तंत्र की बात करीशु। मित्रों, आ शरीर विज्ञान पेपर में, आ स्वास्थ्य विज्ञान पेपर में आ तंत्रों ने समझ मेळवी खूब जरूरी है। आ शरीर एक एवो भाग है कि एनी अंदर कई रीते कामगिरी थाय छे, कई रीते शरीर में लोहीनु प्योरिफिकेशन थाय छे, एनी बात बधी करेली छे। अगाउना श्वसन तंत्र में पण लोही शुद्धिकरण जे तंत्र छे એમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે, ઓક્સિજન અંદર જાય છે, એ પણ એક લોહીના શુદ્ધિકરણની ક્રિયા શ્વસન તંત્ર કરે છે। તો મિત્રો, આજે આપણે આ તંત્રમાં વાત કરીશું કે લોહીની અંદર એવા દ્રવ્યો છે મિત્રો કે જેને આ તંત્ર એનું ગારણ શોષણ અને श्राव द्वारा कई रीते शुद्ध करे अने ए द्रव्यों निकाल करे छे अने शुद्ध लोही ने शरीर की आगनी प्रक्रियाओं माटे मोकले छे। तो आ तंत्र शू छे, एनी अंदर आवेला अंगों, एनी कार्यपद्धति ए आपणे जोईशुं। तो आपणा शरीर की अंदर ज्यारे ક્રિયાઓ થાય છે બધી, પાચન શ્વસન, એ ક્રિયાઓના અંતે શક્તિ છૂટી પડે છે મિત્રો, અને શક્તિ છૂટી પડે છે એની સાથે એક નકામું દ્રવ્ય, નકામો જથ્થો શરીરની અંદર છૂટો પડે છે, એને આપણે બાય પ્રોડક્ટ કહીએ છીએ, જે આપણને જોતી નથી, તેમ છતાંય એ વેસ્ટ પ્રોડક્ટ આપણા શરીરની અંદર છૂટી પડે છે। तो आ शरीर ये वेस्ट प्रोडक्ट ने निकाल करवा माटे अंदर आ शरीर की अंदर एवं तंत्रों आवेला छे के ये वेस्ट प्रोडक्ट ने शरीर की बहार काढ़े छे। जो ये जारी द्रव्य बहार ना निकले तो शरीर की कामगिरी अटकी जाए, शरीर मृत्यु पामे। तो ईश्वरे आपने खूब सरस रचना करीने आ शरीर बनावेलू छे। तो आ तंत्रों सारी रीते जो काम करे तो अंदर शरीर की अंदर झेरी तत्वों रहे नहीं, झेरी तत्वों ना रहे तो शरीर शुद्ध स्वच्छ और पवित्र रहे। आ शरीर में घन प्रवाह ने वायु त्रण प्रकार कचराओं उद्भव थाय छे मित्रों। घन कचरो जे मलद्वार द्वारा निकली जाए छे, प्रवाही कचरो के जे पेशाब द्वारा निकले छे, अने वायु कचरो जे श्वसन तंत्र द्वारा बहार निकले छे। तो आजे आपणे शरीर की अंदर उत्पन्न थतो प्रवाही कचरो एने आ शरीर कई रीते दूर करे छे ए विषे आज आ वीडियो में आपणे जोईशुं। तो उत्सर्जन तंत्र एटले शरीर की अंदर पैदा थता नकामा कचरा ने बहार काढनारुं तंत्र, उत्सर्जन करवुं। तो एमां कया कया तंत्रो छे एनी वात करीए तो मूत्र उत्सर्जन तंत्र, श्वसन तंत्र, लाल ग्रंथिओ, मल विसर्जन तंत्र अने चामड़ी, आटला पांच जे छे तंत्रो ए आ शरीरमांथी कचरा ने दूर करे छे। एमांथी आजे आपणे मूत्र विसर्जन तंत्र विशे वात करीशुं मित्रों। हवे मूत्र विसर्जन तंत्र नी आकृति तमे आ स्क्रीन ऊपर जोता हशो, तो मित्रों तमे जोता हशो एमां मूत्र विसर्जन तंत्र में जे एना अंगों छे, अवयवो छे एनी हूँ बात करूँ तो मूत्रपिंड, मूत्रवाहिनी, मूत्राशय, मूत्रपिंड धमनी, मूत्रपिंड शिरा, मूत्र नलिका, आटला एना अंगों छे मित्रों। मूत्र कई रीते बने छे, एने शरीरमांथी कई रीते दूर थाय छे,
ये શું છે? એ મૂત્ર બનતું અટકી જાય તો શરીરની અંદર શું પ્રશ્નો ઊભા થાય એની આપણે તમામ ચર્ચા કરીશું. તો તમે આકૃતિ જોઈ રહ્યા છો, એમાં બંને બાજુ તમે આપ જોઈ રહ્યા છો, એમાં જુઓ આપ કે બંને બાજુ મૂત્રપિંડ આવેલા છે. મૂત્રપિંડ વિશે આપણે વાત કરીએ તો મૂત્રપિંડ બે હોય છે, વાલના દાણા આકાર જેવો અથવા કાજુ જેવો તેનો આકાર હોય છે, મુઠ્ઠી જેવડું હોય છે મિત્રો, એનો રંગ કથ્થાઈ હોય છે, એની અંદર નેફ્રોન આવેલા હોય છે, એની મૂત્રપિંડની ઉપર ટોપી જેવો આકાર હોય છે જે એન્ડ્રિનલ ગ્રંથિ છે મિત્રો. મૂત્રપિંડના અંદરની વાત કરીએ તો આંતરિક બે ભાગ પડે છે, જેમાં અંદરનો ભાગ મેડ્યુલા તરીકે ઓળખાય છે અને બહારનો ભાગ કોર્ટેક્સ તરીકે ઓળખાય છે મિત્રો. અંદર જે ખાંચા જેવો છે, મૂત્રપિંડનો વળાંક જેવો આકાર છે, એ ખાંચાને પેલ્વિસ તરીકે ઓળખીએ છીએ. એ પેલ્વિસના ભાગમાં તમે જોઈ રહ્યા છો કે ધમની બે નળી જોડાયેલી છે, તો એક ધમની છે અને એક શીરા એની સાથે જોડાયેલી છે. આને સિવાય મૂત્ર નલિકા પણ એની સાથે જોડાયેલી છે મિત્રો. તો મૂત્રપિંડ ક્યાં આવેલા હોય? તો મૂત્રપિંડ આપણે જે કમર છે એની એક્ઝેક્ટ પાછળની બાજુએ કવડરજ્જુની બંનેની કવડરજ્જુની બાજુમાં પાછળની બાજુએ બે મૂત્રપિંડ આવેલા હોય મિત્રો. હવે મૂત્રવાહિનીની વાત કરીએ તો મૂત્રપિંડમાંથી મૂત્રવાહિની કે એ નીકળે છે, એ મૂત્રવાહિની પેલ્વિસના ભાગમાંથી નીકળે છે મિત્રો. એમાંથી નીકળી લગભગ પુરુષમાં તેની લંબાઈ 25-30 સેમી અને સ્ત્રીમાં તેની લંબાઈ, સોરી મિત્રો, મૂત્રવાહિનીની લંબાઈ 25-30 સેમી દરેકમાં હોય છે. મૂત્રપિંડ મૂત્રવાહિની શું કામ કરે છે? તો મૂત્રપિંડમાંથી જે મૂત્ર બન્યું છે એને એ મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જાય છે મિત્રો. તો મૂત્રાશય અને મૂત્રપિંડ વચ્ચેના જે માર્ગ છે એને આપણે મૂત્રવાહિની કહીએ છીએ. હવે એના પછી જોઈએ તો મૂત્રાશય, મૂત્રાશય એટલે મૂત્રનો આશય, મૂત્ર ત્યાં ભેગું થવું, કોથળી જેવી રચના હોય છે, એમાં ધીરે ધીરે ટીપે ટીપે મૂત્ર એમાં એકઠું થાય છે મિત્રો. અને એ મૂત્રાશય થોડું ફ્લેક્સિબલ હોય છે મિત્રો, મતલબ એની રીતે એ વધી અને ઘટી શકે છે મિત્રો એની ક્ષમતા પ્રમાણે. એના પછી છે મૂત્રપિંડ ધમની. તો મૂત્રપિંડ ધમની, તો વાત કરી કે ધમનીની અંદર જે લોહી હોય છે એ લોહીને શુદ્ધિકરણ કરવા માટે એ લોહી મૂત્રપિંડ ધમની દ્વારા મૂત્રપિંડમાં આવે છે મિત્રો. હવે મૂત્રપિંડ શીરા, તો મૂત્રપિંડ શીરામાં જે ગળાયેલા રુધિરને બહાર લાવે છે ભાઈ મૂત્રપિંડ શીરા, અને અધોશીરાને મળે છે, બરાબર છે. એના પછી છે મૂત્રનલિકા. મૂત્રનલિકા એટલે કે જ્યાંથી મૂત્રનો ત્યાગ થાય છે મિત્રો. જે પુરુષોમાં એ નલિકાની લંબાઈ 6-8 ઇંચ હોય છે, જ્યારે સ્ત્રીઓમાં એ નલિકાની લંબાઈ 1.5-2 ઇંચ હોય છે. પુરુષની અંદર મૂત્રમાર્ગ અને વીર્યમાર્ગ એક જ દિશામાં હોય છે, સોરી એક જ દિશામાં નહીં પણ એક જ માર્ગ હોય છે, જ્યારે સ્ત્રીમાં તે માર્ગ સ્વતંત્ર હોય છે. તો આજે આપણે વાત કરી કે એની અંદર કયા કયા અંગોને કઈ રીતે કામ કરે છે. હવે આપણે વાત કરીશું ઉત્સર્જન તંત્રનું કાર્ય. તો મિત્રો, આ રચના જે છે એ લોહીના શુદ્ધિકરણ માટેની છે. લોહીની અંદર યુરિયા, ગ્લુકોઝ, અમુક એવા તત્વો છે કે જે ખૂબ જ વધી જાય તો લોહી અશુદ્ધ બને છે. એક તો લોહીમાં કાર્બન ડાયોક્સાઇડ છે, એ તો અશુદ્ધિ છે, એ શ્વસન તંત્ર એને દૂર કરે છે. પણ એના સિવાય એવા દ્રવ્યો પણ ઉત્પન્ન થાય છે કે લોહીને અશુદ્ધ કરે છે. તો ભગવાને આપણને એક શ્વસન તંત્ર જેવી બીજી રચના આપેલી છે કે એ પણ શુદ્ધિકરણનું કાર્ય કરે લોહીનું, અને એ છે આ ઉત્સર્જન તંત્ર. હવે જ્યારે રુધિર છે એ નકામા પદાર્થો લઈને જ્યારે મૂત્રપિંડની અંદર આવે છે, એટલે મૂત્રપિંડની અંદર એક જે રચના છે, મૂત્રપિંડની અંદરની આંતરિક રચનાઓ જોઈએ તો એનો મૂળભૂત એકમ છે કે જેને નેફ્રોન તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, નેફ્રોન છે એની આકૃતિ તમે આ ચિત્ર ઉપર જોતા હશો,
तो नेफ्रॉन की आकृति तमे जोता हशो एमा ए नेफ्रॉन नी रचना तमे बराबर जोजो के एमा गूचड़ा जेवी आकृति आपेली छे। शुरुआत में घरणी नो भाग छे, एना पछी प्रथम गूचड़ू छे अने ए गूचड़ामांथी नळी निकळे छे अने ए नळी आगळ जतो एक दूरनुं गूचड़ू छे। अहींया नाम आपेला छे नजीकनुं गूचड़ू दूरनुं गूचड़ू અને એ ગૂંચળાઓની આજુબાજુ નાની નાની કેશવાહિનીઓ લીપટાયેલી છે, તમે આ ચિત્રમાં જોઈ શકો છો મિત્રો। તો હવે આ રચનાને આપણે થોડી સમજી લઈએ કે નેફ્રોન શું છે ભાઈ। નેફ્રોનનું કાર્ય લોહીનું ગારણ, શોષણ અને સ્ત્રાવ, સ્ત્રાવ આ ત્રણ કાર્ય દ્વારા જે લોહીને શુદ્ધ કરે છે મિત્રો। તો શરૂઆતમાં જે ઘણી જેવો ભાગ છે, શરૂઆતમાં જે ઘણી જેવો ભાગ છે એને આપણે હેન્લેનો લૂપ ઓફ હેન્લે કહીએ છીએ। તો એ ઘણી જેવો ભાગ છે, સોરી મિત્રો, જે શરૂઆતમાં ઘણી જેવો ભાગ છે મિત્રો એને આપણે સોરી મિત્રો અહીંયા મારી ભૂલ થાય છે। નેફ્રોનની જે શરૂઆતની ઘણી જેવો ભાગ છે તેને બાઉમેનની કોથળી તરીકે ઓળખવામાં આવે છે, બાઉમેનની કોથળી। જ્યારે બાઉમેનની કોથળીમાં લોહી ભરાય છે અને જ્યારે આગળ વધે છે ત્યારે શરૂઆતમાં જે પાસ આવે છે, જે મતલબ વળાંકવાળી એક લૂપ આવે છે એને હેન્લેનો લૂપ કહેવામાં આવે છે, જેને નજીકનું ગૂંચળું કહેવામાં આવે છે મિત્રો। એના એને એ ગૂંચળું આગળ જતાં નળી જેવું બને છે, એને નળી જેવું બને છે એમાં। હવે મિત્રો વાત કરીએ કે જે બાઉમેનની કોથળી દેખાય છે શરૂઆતમાં ઘરણી જેવો ભાગ, એની આજુબાજુ જે નાના નાના ગૂંચળા વિટરાયેલા છે, મતલબ નાની નાની જે વાહિનીઓ કેશવાહિનીઓ વિટરાયેલી છે એને આપણે ગ્લોમેરુલસ કહીએ છીએ। એ ગ્લોમેરુલસ જે છે એની આગળ આપણે જઈએ તો એમાં જે લોહી પ્રવેશે છે, મતલબ જે ઘણી જેવા આકાર જે બાઉમેની કોથળીમાં જે લોહી પ્રવેશે છે એ ધમની દ્વારા પ્રવેશે છે, અને જે ધમની દ્વારા લોહી અંદર પ્રવેશે છે એને એફ્રન્ટ આર્ટરી કહે છે, અને જે ધમની દ્વારા લોહી બહાર નીકળે છે એને ઇફ્રન્ટ આર્ટરી કહે છે। તો એફ્રન્ટ અને ઇફ્રન્ટ એ બંનેમાં થોડો સહેજ ફેર છે, આપણે તે ધ્યાન રાખશું। એમાં એફ્રન્ટ આર્ટરી જે ખરી એમાં લોહી જે પ્રવેશે છે, તો એ એફ્રન્ટ આર્ટરીમાં લોહી ક્યાંથી આવે તો હૃદયની મહાધમની, મેં તમને વાત કરી દીધી આપણે હૃદયમાં કે મહાધમનીમાંથી જે લોહી છે એ એફ્રન્ટ આર્ટરી દ્વારા મૂત્રપિંડની અંદર આવે છે મિત્રો। એના પછી જે લોહીનું શુદ્ધિકરણ થઈ જાય છે, લોહીનું શુદ્ધિકરણ થયા પછી આ ઇફ્રન્ટ આર્ટરીની જે હું વાત કરું છું એ ઇફ્રન્ટ આર્ટરી દ્વારા રીનલ વેન સ્વરૂપે અધોશિરામાં જે જોડાઈ જાય છે, અને અધોશિરામાં જઈ શુદ્ધ લોહી એ જ્યાં છે એને સર્ક્યુલેશનમાં એ જોડી દે છે મિત્રો। તો અહીંયા આપણે નેફ્રોનની વાત કરી, નેફ્રોનનું ચિત્ર તમે જોઈ શકો છો મિત્રો। શરૂઆતમાં બાઉમેનની કોથળી છે, બાઉમેનની કોથળીમાંથી લોહી આગળ વધે છે, એના પછી નીચલું ગૂંચળું, નજીકનું ગૂંચળું, નજીકના ગૂંચળામાંથી લોહી આગળ વધે છે નલિકામાં થઈ, અને એની આગળ જે બીજું દૂરના ગૂંચળામાં જાય છે, અને એ રીતે કલેક્ટિંગ ડક્ટ છે, તો કલેક્ટિંગ ડક્ટમાં જે મૂત્ર છે એ ભેગું થાય છે મિત્રો। એ રીતે ધીરે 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 એ આગળ વધે છે મિત્રો। તો અહીં આપણે જોઈએ કે રુધિરમાં જે શરૂઆતમાં જે ગારણ થાય છે મિત્રો બાઉમેનની કોથળીમાં, તો એમાંથી રુધિરમાંથી જરૂરી એવા દ્રવ્યો પણ ગારણ થઈ જાય છે મિત્રો, કે જે લોહીમાં જરૂરી હોય છે બિન, તો એ જ્યારે બાઉમેનની કોથળીમાંથી આગળ રુધિર જાય છે ત્યારે અમુક દ્રવ્યો એની અંદર પાછા લોહીની અંદર ભળી જાય છે, અને એ ગૂંચળામાં થઈને બીજા ગૂંચળામાં થઈ અને શરીરને જોઈતા જે દ્રવ્યો છે એ ગારણ થયા પછી પણ ભળી જઈ, અને એ રીતે આખી આ નેફ્રોનની સિસ્ટમને સેટ થઈ જાય છે મિત્રો। તો અહીં મિત્રો શ્વસનતંત્ર જેવું જ કામ છે। શ્વસનતંત્રમાં શું હતું કે વાયુકોષ્ઠો હતા, વાયુ જતો હતો, વાયુકોષ્ઠોની આજુબાજુ રક્તવાહિનીઓ હતી અને નાની નાની રક્તવાહિનીઓ ઓક્સિજન લેતા હતા, એની અંદર જે લોહી હતું મિત્રો
લોહીની અંદર હિમોગ્લોબિન જે ઓક્સિજન લેતા હતા, કાર્બન ડાયોક્સાઇડ આપતા હતા, એ રીતની ક્રિયા થતી હતી મિત્રો. ત્યાં આપલેની ક્રિયા થતી, અહીંયા ગારણની ક્રિયા થાય છે મિત્રો. તો તો આમ અહીંયા ત્રણ તબક્કે લોહીનું શુદ્ધિકરણ થાય છે. પહેલા તબક્કામાં બાવમેની કોથળીમાં જે લોહી ભરાય છે, રુધિરનું ગારણ થાય છે એમાં, અને જોઈતું દ્રવ્ય રુધિરમાં ન રહેતો એ ઘળાઈ જાય છે. પછી આગળ જતાં પાછું તે રુધિરમાં એનું શોષણ થઈ જાય છે, અમુક દ્રવ્યોનું શોષણ થઈ જાય જ્યારે બીજો, બરાબર છે? તો એ રુધિર ગારણનો બીજો તબક્કો છે મિત્રો. તો આમ મૂત્રપિંડની અહીંયા વાત કરીએ કે મૂત્રપિંડના પેલ્વિસના ભાગે બરાબર મૂત્રવાહિની આવેલી છે, અને મૂત્રવાહિનીમાંથી જે મૂત્ર બનેલું છે મૂત્રપિંડમાં હોય છે, તે ટીપે ટીપે મૂત્રવાહિની દ્વારા મય પ્રવેશી મૂત્રાશયમાં એકઠું થાય છે. હવે તો મૂત્રાશયમાં જે એકઠું થયું એમાં મૂત્રાશયમાં એ ધીરે ધીરે વધી, એક દબાણ ઉત્પન્ન થાય છે, અને એ દબાણની જાણ કરોડરજ્જુના કરોડરજ્જુના જે જ્ઞાનતંતુઓ છે એમને મળે છે, અને એ જ્ઞાનતંતુઓ મગજ સુધી સંદેશને પહોંચાડે છે, અને પછી આપણે એ ક્રિયા માટે તૈયાર થઈએ છીએ. તો મિત્રો અહીંયા એમ કહેવાનું છે કે નેફ્રોનની રચનાને ખાસ સમજવાની છે મિત્રો. નેફ્રોનની રચનામાં એવું કહેવાય છે કે ત્રણ તબક્કા છે અહીંયા આપેલા છે. પહેલું છે ગારણ, શોષણ અને સ્રાવ. એ આપણે ટૂંકમાં જોઈ લઈએ તો પહેલામાં જે ગારણ થાય છે એમાં જરૂરી દ્રવ્યો બાવમેની કોથળીમાં ઘળાઈ જાય છે, પાણી અને અમુક દ્રવ્યો જે છે નીકળી જાય છે, અને એ પ્રક્રિયા આગળ વધે છે. બીજું એમાં શોષણ થાય છે, જે ઘળાઈ ગયા છે જરૂરી એવા દ્રવ્યો ઘળાઈ ગયા છે, એ દ્રવ્યો નજીકનું ને દૂરનું ગૂંચડું છે એની અંદર પાછા ઉપયોગી દ્રવ્યો ફરીથી શોષાઈ જાય છે. કેશવાહિની હોય છે એટલે કેશવાહિનીઓમાં લોહી હોય છે, એ લોહી ફરીથી લોહીની અંદર એ દ્રવ્યો શોષાઈ જાય છે, અને 85% પુનઃ એ લોહીમાં ભળી જાય છે. 85% જે દ્રવ્યો અલગ થઈ ગયા એ પાછા ભળી જાય છે, અમુક 1% દ્રવ્યો ભળતા નથી, બાકીના બધા અંદર ભળી જાય છે, બરાબર? અને મૂત્ર સ્વરૂપે આગળ વધે છે. બીજું સ્રાવ, તો બિનજરૂરી જે તત્વો દૂરના ગૂંચળામાંથી જે સ્રાવ સ્વરૂપે ભળે છે, દૂરનું ગૂંચળું છે એમાં બિનજરૂરી અમુક તત્વો છે એના એની અંદર ભળે છે, અને આ વિસ્મય તત્વોનો પણ નિકાલ થાય છે. તો આમ ત્રણ તબક્કામાં આ નેફ્રોનનું કાર્ય થાય છે મિત્રો. હવે આપણે વાત કરીએ મૂત્ર વિસર્જનની ક્રિયા. તો મૂત્ર વિસર્જનની ક્રિયામાં શું થાય છે? તો એમાં મૂત્રાશય જે ખરું એમાં મૂત્ર બધું એકઠું થાય છે મિત્રો. એમાં લગભગ 300-400 ml મૂત્ર એકઠું થાય છે ત્યારે આપણે મૂત્રાશયની દિવાલ પર ખેંચાણ ઊભું થાય છે, અને એટલે આપણે મૂત્ર વિસર્જનની ક્રિયા માટે તૈયાર થઈએ છીએ. આ મૂત્ર ઉષયની થોડી કેપેસિટી વધારે છે મિત્રો. એમાં કહીએ કે 700-800 ml મૂત્રને એકઠું કરી રાખવાની એની ક્ષમતા છે મિત્રો. પરંતુ આની અંદર વધુ આપણે એકઠું ન કરી શકીએ, કારણ કે એમાં ઈચ્છાવર્તી અને અનિચ્છાવર્તી બે સ્નાયુઓ આની અંદર, બે ચેતાતંત્ર આની અંદર કામ કરે છે. તમે જોતા હશો કે નાના બાળક છે એમને ઈચ્છાવર્તી સ્નાયુઓ એટલા નથી હોતા, એટલે એ મૂત્રને રોકી નથી શકતા, બરાબર છે? એમનું ઈચ્છા ન હોય, એમનું ચેતાતંત્ર એટલું મજબૂત ન હોય, એટલે એમના અનિચ્છાવર્તી જે ચેતાતંત્ર છે એ વધુ કામ કરે છે, અને એમને પેશાબ થઈ જાય છે મિત્રો. જ્યારે આપણે ઈચ્છીએ, જ્યારે પુખ્તવયનો વ્યક્તિ ઈચ્છે તો મૂત્રને રોકી રાખી શકે છે, પરંતુ અમુક સંજોગો પછી એની સીમા વટાવ્યા પછી એ ઈચ્છાવર્તી સ્નાયુ કામ કરતા નથી, અને ઈચ્છાવર્તી ચેતાતંત્ર નથી કામ કરતું, અને અનિચ્છાવર્તી ચેતાતંત્ર કામે લાગી જાય છે, અને મૂત્ર વિસર્જનની ક્રિયા થાય છે મિત્રો. તો અહીંયા આપણે એ સમજવાનું છે કે સંગ્રહશક્તિ, મૂત્રની સંગ્રહશક્તિ પર આપણો અમુક અંશે જ કાબુ હોય છે મિત્રો. જ્યારે કોઈ બીમાર વ્યક્તિ હોય કે જ્યારે કોઈ અકસ્માત થયો હોય, જ્યારે કોઈ એવો અકસ્માત થયો હોય કે જ્યારે એને કોઈ મોટી ઈજા થઈ હોય, ત્યારે એ વ્યક્તિ પથારીવશ થઈ જાય છે, અને પથારીમાં એની પોતાને ખબર નથી હોતી, અને મૂત્ર વિસર્જનની ક્રિયા થઈ જાય છે મિત્રો. એનું કારણ એક જ કે એની ઈચ્છાવર્તી ચેતાતંત્ર બરાબર કામ કરતું નથી, અને અનિચ્છાવર્તી ચેતાતંત્ર કામ કરે છે એના લીધે યુરિનનું રિટેન્શન રહેતું નથી, અને યુરિન પાસ થઈ જાય છે મિત્રો. તો હવે આની અંદર આપણે થોડા શબ્દો સમજી લઈએ મિત્રો. થોડા શબ્દોને આપણે સમજી લઈએ તો એમાં એક છે કે રિનલ. રિનલ એટલે મૂત્રપિંડને લગતું, રિનલ ટુ કિડની મૂત્રપિંડને લગતું છે.
एन्यूरिया, एन्यूरिया એટલે મૂત્રપિંડ દ્વારા પેશાબ બનવાની ક્રિયા બંધ પડે છે, પેશાબ બનવાની ક્રિયા બંધ પડે, પેશાબ ગારણ કરવાની પેશાબ બનવાની ક્રિયા જ બંધ પડે, એટલે આપણે એને કે રિટેન્શન ઓફ યુરિન મૂત્રાશય દ્વારા મૂત્ર વિસર્જનની ક્રિયામાં રૂકાવટ આવે. હવે મૂત્ર વિસર્જનની ક્રિયામાં રૂકાવટ ક્યારે આવે મિત્રો? તો આપણને ખબર છે કે એક કે પથરી, કોઈ પથરી હોય અથવા કોઈ એવો ગાંઠ હોય જેનાથી મૂત્રનો જે માર્ગ છે એ ક્લિયર ના હોય એટલે મૂત્ર પાસ થાય નહીં, એટલે ત્યાં આપણને અસહ્ય દુખાવો થાય, એટલે એને કહીએ મૂત્ર રિટેન્શન થયું, મૂત્ર અટક્યું. બીજું છે એન્યુરિયા. એન્યુરિયા એટલે મૂત્રપિંડ જે ખરો એ લોહીમાંથી મૂત્ર બનાવે જ નહીં, લોહીનું શુદ્ધિકરણ, લોહીમાંથી લોહીનું શુદ્ધિકરણ થાય જ નહીં, લોહીમાંથી ખરાબ નકામા દ્રવ્યોને બહાર કાઢવાની ક્રિયા જ ના થાય, તો મૂત્ર આવે જ ક્યાંથી? તો મિત્રો એને કહેવાય એન્યુરિયા, જે ગંભીર રોગ છે મિત્રો. એના પછી છે યુરેમિયા. યુરેમિયા એટલે લોહીમાં યુરિયાનું વધી જવું, એને યુરેમિયા કહેવામાં આવે છે. ગ્લાયકોઝુરિયા. ગ્લાયકોઝુરિયા એટલે લોહીમાં ગ્લુકોઝનું વધી જવું. આપણને ખબર છે કે ડાયાબિટીસવાળા વ્યક્તિઓને આ પ્રશ્ન હોય છે મિત્રો, આ પ્રોબ્લેમ હોય છે એમને. એના પછી છે પ્રોટીનયુરિયા. પ્રોટીન યુરિન. પ્રોટીનયુરિયા એટલે લોહીમાં પ્રોટીનનું વધી જવું. અને આલ્બ્યુમિન્યુરિયા એટલે એનો મતલબ લોહીમાં આલ્બિનનું વધી જવું. તો આ બધા શબ્દો આપણને જ્યારે લોહીનો ટેસ્ટ કરાવીએ છીએ મિત્રો, તો લેબોરેટરીની અંદર, તો એ રિપોર્ટની અંદર આ બધા શબ્દો એની અંદર હોય છે, કે આ બધા ટેસ્ટ એની અંદર થાય છે મિત્રો. તો હવે ઉત્સર્જન તંત્રને યોગની વાત કરીએ, તો યોગ આની અંદર શું કામ કરે મિત્રો? તો આસન, પ્રાણાયામ, ધ્યાન, સૂર્ય નમસ્કાર જેવી ક્રિયાઓ કરવાથી ઉત્સર્જન તંત્રની જે ક્રિયા છે પ્રોપર થાય છે મિત્રો. ઉત્સર્જન તંત્રની ક્રિયા પ્રોપર થવાથી લોહીનું શુદ્ધિકરણ થાય છે. લોહીનું પહેલું શુદ્ધિકરણ થવાથી આસન પ્રાણાયામ તમે જ્યારે ચાલુ કરો એનું એક અઠવાડિયું થાય ત્યારે તમારા ચહેરા પર જે તેજસ દેખાય છે તેજ દેખાય છે, એનો મતલબ એ કે તમારી અંદર જે ફરતું લોહી છે એનું શુદ્ધ થયું છે મિત્રો. બીજું જે મૂત્રપિંડ છે એને આપણે કિડની કહીએ છીએ, અંગ્રેજીમાં એને કિડની કહીએ છીએ. તો કિડની છે એની કામગીરી સારી થાય છે એટલે કિડની ફેલ થવાના ચાન્સ રહેતા નથી મિત્રો. કિડની અંદર જે નકામા ક્ષારો પડી રહ્યા છે નેફ્રોનની અંદર, એ નકામા ક્ષારો દૂર થઈ જાય છે મિત્રો. એટલે નેફ્રોનની અંદર બહુ ક્ષારો જમા ના થાય એટલે અંદર પથરી જેવા રોગ પણ ના થાય. અને પથરી જેવા રોગ એટલા માટે થાય છે કે ખોરાકની અંદર ખોરાક આપણે એવું ખાઈએ છીએ અને એનું પાચન એટલું થાય છે અને લોહી બને છે અને લોહીની અંદર જે તત્વો દ્રવ્યો એવા વધી જાય છે, એવા કણો વધી જાય છે અને એ કણો એકઠા થવાથી, એક ક્ષાર ત્યાં ભેગા થવાથી એક પથરી તૈયાર થાય છે મિત્રો. તો પથરી ન થવા માટે શું કરીએ? તો એના માટે યોગ, આસન, પ્રાણાયામ, ધ્યાન કરીએ જેથી મૂત્રપિંડની કાર્યક્ષમતા સારી રહે, અંદર કોઈ ક્ષાર જમા ન થાય અને ખોરાક સારો લઈએ. તો આ બંને આપણે યાદ રાખવાથી લોહીની અંદર જે કણો કે દ્રવ્યો વધવાની જે ક્ષમતા છે એ ઓછી થઈ જાય. એના પછી મિત્રો શુદ્ધિ, સ્વચ્છતા, પવિત્રતાનો ગુણ આપણી અંદર આવે છે મિત્રો. જ્યારે મૂત્રપિંડ સારું કામ કરે, અંદર કોઈ પણ અશુદ્ધિ ન રહે, ત્યારે શરીર સ્વચ્છ અને નિર્મળ બને છે, શાંત બને છે. તો મિત્રો યોગ આની અંદર ખૂબ જ જબરજસ્ત કામ કરે છે મિત્રો. તો આજે આપણે ઉત્સર્જનની આ વાત કરી. તમે આની અંદર બે તમારી આકૃતિઓ દોરવી પડશે, એક નેફ્રોનનું ચિત્ર અને બીજું છે મૂત્રપિંડની રચના, એમાં બંને કિડની દોરવાની, વચ્ચે ધમની, શિરા, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્ર નલિકા, મૂત્રદ્વાર એ તમારે બતાવવું પડશે. અને નેફ્રોનનું એક ચિત્ર દોરીને નેફ્રોન વિશે થોડી માહિતી, નેફ્રોનના જે બે ત્રણ તબક્કા કામ કરે છે એની વાત કરવાની છે મિત્રો. મૂત્રપિંડના અવયવો, મૂત્રપિંડ છે એના અવયવ કઈ રીતે કયા કયા છે, શું છે, અને યોગમાં મૂત્રપિંડ ઉત્સર્જન તંત્ર પર યોગ કઈ રીતે કામ કરે છે એ આપણે થોડું લખવાનું છે. તો મિત્રો હું આશા રાખું છું કે મારા વ્યાખ્યાનમાં આપને ખબર પડી છે મિત્રો. તેમ છતાંય જો આપણને ન ખબર પડી હોય તો તમે શાંતિથી આ પ્રશ્નને 8-10 વગર વાંચજો મિત્રો. હું એમ માનું છું મિત્રો કે આ શરીર એનાટોમીનું લેક્ચર છે, બોડી એનાટોમીને સમજવી ખૂબ જ કઠિન છે મિત્રો. તમે આ જે સમજ્યા છો એ તો આપણું જે સાયન્સ કહે છે એ રીતે, બાકી શરીરને હજી સુધી એ આજના લોકો નથી સમજ્યા. શરીરને સમજ્યા છે તો આપણા ઋષિમુનિઓ મિત્રો. તો આ ટૉપિક એવા છે મિત્રો કે તરત તમને યાદ રહી જાય એવા નથી મિત્રો. આને બરાબર સમજવું પડશે, બરાબર વાંચવું પડશે, ચિંતન કરવું પડશે. એના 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 ચિંતન કરશો
ત્યારે તમને ધીરે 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 ખ્યાલ આવશે મિત્રો. તો આપણે આ ટોપિકને શાંતિથી અને સારી રીતે વાંચજો મિત્રો, અને પરીક્ષામાં સારી રીતે ડાયાગ્રામ દોરજો. આનો ડાયાગ્રામ દોરી પેન્સિલથી અને સરસ એનું વર્ણન કરજો, તો તમને સારામાં સારા માર્ક્સ તમે કવર કરી શકશો. બસ હું મારી વાણીને મિત્રો આટલે અટકાવું છું. આવતા વિડીયો લેક્ચરમાં એક નવા તંત્ર સાથે આપણે મળીશું. અસ્તુ. જય ભારત. જય હિન્દ.